સરકાર દ્વારા આંગણવાડીઓમાં આપેલા સરકારી કેલેન્ડરોમાં જાહેરાત લખે છે કે સફાઈનું કામ સૌનું કામ. તે સૂત્રવાળા કેલેન્ડરો કચરામાં જોવા મળતા સરકારના નાણાં કચરામાં ગયા હોય તેવી લોકચર્ચા થઈ રહી છે. કેશોદના ફુવારા ચોક એસબીઆઈ એટીએમમાં સરકાર દ્વારા આંગણવાડીઓમાં આપવામાં આવતા કેલેન્ડરો કચરામાં જોવા મળ્યા હતા. જે કેલેન્ડરો દ્વારા સરકાર દ્વારા આંગણવાડીઓમાં આપી લોકોમાં જાગૃતિ લાવવા અને કુપોષિત બાળકોને પૂરતું પોષણ આપવા અને સગર્ભા મહિલાઓ માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓની માહિતી માટે સરકાર દ્વારા મોટા ખર્ચાઓ કરી કેલેન્ડરોના માધ્યમથી પ્રચાર કરવામાં આવ્યો છે, પણ સરકારના સૂત્રને નિરર્થક સાબિત થતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સરકાર દ્વારા આંગણવાડીઓમાં આપેલા સરકારી કેલેન્ડરોમાં જાહેરાત લખેલ છે કે સફાઈનું કામ સૌનું કામ. તે સૂત્રવાળા કેલેન્ડરો કચરામાં જોવા મળ્યા. જે કૃત્ય કરનાર સામે એટીએમના સીસીટીવી ફૂટેજના આધારે જવાબદાર સામે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. આજ રોજ હું એસબીઆઈના એટીએમમાંથી પૈસા કાઢવા માટે થઈને જયારે હમણાં અહીંયા આવેલો હતો તો મારી નજર એસબીઆઈના એટીએમ મશીનની બાજુમાં આંગણવાડીના સરકાર દ્વારા છાપવામાં આવેલા કેલેન્ડરોનો મોટો જથ્થો અહીંયા પડતા મને અચરજ થઈ કે સરકાર દ્વારા લોકોની અંદર જાગૃતિ લાવવા માટે તેમજ બાળકો જે કુપોષિત બાળકો છે કુપોષિત બાળકોને પૂરતું પોષણ આપવા માટે અને સગર્ભા મહિલાઓ માટે સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ બહાર પાડવામાં આવેલી છે અને એ યોજનાઓનો લાભાર્થીઓ લાભ લઈ શકે એના માટે સરકાર દ્વારા ખર્ચા કરી અને કેલેન્ડરો છાપી અને કેલેન્ડરોનું વિતરણ કરી અને પ્રચારનું એક માધ્યમ બનાવેલું હોય ત્યારે આ પ્રચારના માધ્યમને લોકો સુધી પહોંચાડવાને બદલે કચરા પેટી સમજી અને એટીએમના મશીનવાળા જે રૂમની અંદર નાખી દેવામાં આવેલા છે ત્યારે મને ઘણું દુઃખ થયું છે કે સરકાર આજે કુપોષિત બાળકો અને સગર્ભા મહિલાઓ માટે લખલૂટ ખર્ચાઓ કરતી હોય ત્યારે સરકારના જે હેતુ છે હેતુને સર પાડવા માટે થઈ અને અધિકારીઓ અને જે આની અંદર સંડોવેલા જે કોઈ કર્મચારીઓ હોય એ કર્મચારીઓ સરકારની યોજનાઓને લોકો સુધી પહોંચવા દેતા નથી અને કચરા પેટીમાં નાખી દે છે. જ્યારે સરકારના જે કેલેન્ડરો છે એની અંદર પણ એવું લખેલું છે સૂત્ર કે સ્વચ્છતા અને સફાઈ એ આપણા માટે છે, તો એ સફાઈનું પણ જે કામ જે છે એ કરવાને બદલે પોતે ત્યાં કચરો સમજીને ત્યાં નાખે છે તે બહુ દુઃખની વાત છે. ગોવિંદ હડિયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ કેશોદ.